24 कलाक में 154 तालुका जड़बंबोर, खंभाड़िया और कल्याणपुर में 12 इंच, द्वारका में 9.5 इंच वरसाद। अमदावाद में सुपर स्प्रेडर ने इश्यू कराशे हेल्थ कार्ड, कोरोना अटकावा प्रयास, 48 वार्ड में 48 टीम की थशे कामगिरी। मंत्री रमण पाटकर ने कोरोना, सूरत में कोरोना नवा 128 केस, जामनगर में 4 दर्द रिपोर्ट पॉजिटिव। गांधीनगर में कैबिनेट की बैठक पूर्ण, 5 मास दरमियान कराशे अनाज वितरण, अन्न पुरवठा राज्यमंत्री रादड़िया की जाहरात। सूरत ना पलसाणा में बनी दुर्घटना, बिल्डिंग ना वीज मीटर बॉक्स में आग, 40 जेटला मीटर बड़ी ने थया खाक। राजकोट में 40 तबीबों की थशे भर्ती, कोरोना संक्रमण अटकावा निर्णय, महानगरपालिका कमिश्नर उदित अग्रवाल की जाहरात। नमस्कार, मेट्रो न्यूज में अत्यार सुधीना तमाम खास समाचारों साथे हूं छु जिज्ञास। समाचारों की शुरुआत अमदावाद थी करीशु। अमदावाद थी ब्रेकिंग न्यूज मळी रह्या छे, कोरोना फैलातो अटकावा माटे वधु एक वक्त प्रयत्न करवामां आव्यो छे। सुपर स्प्रेडर्स थी फैलातो अटकावानो वधु एक प्रयास अमदावाद में करवामां आव्यो छे। आथी सुपर स्प्रेडर्स ने हेल्थ कार्ड फरी इश्यू करवामां आव्या छे। मोटी संख्या में एंटीजन किट थी टेस्ट शुरू करवामां आव्या छे। शाकभाजी पाणीपुरी वेचवावाड़ाना टेस्ट शुरू करवामां आव्या छे। अमदावाद में सुपर स्प्रेडर्स द्वारा कोरोना फैलाय छे। हेर सलून तेमज लारी गल्लावाड़ाने पण टेस्ट करी देवामां आव्या छे। 48 वोर्ड में 48 टीम बनावी अने टेस्टिंग शुरू करवामां आव्या छे। अगाउ मे महीनामां इश्यू करवामां आव्या हता हेल्थ कार्ड, अने जे अंतर्गत वधु एक वक्त आ प्रयत्न करवामां आव्यो छे। वधु एक वक्त सुपर स्प्रेडर्स ना टेस्ट करवामां आवी रह्या छे अमदावाद में। अमदावाद महानगरपालिका द्वारा वधु एक वक्त सुपर स्प्रेडर्स गोतवानी कामगिरी हाल शुरू कर देवामां आवी छे। अमदावादना तमाम अलग अलग वोर्ड में एंटीजन रेपिड किट की मदद थी हाल सैम्पलिंग की कामगिरी चालू है। अत्यार सुधी मात्र शाकभाजी वाळाओनु आ टेस्टिंग थतुं हतुं, परंतु हाल एवी परिस्थिति छे के शाकभाजी होय, लारीवाळा होय के पछी अन्य सलून्सवाळा, ए तमाम जे लोको सुपर स्प्रेडर्स न बने तेनुं पूरतुं ध्यान राखवामां आवी रह्युं छे। अने आ जे कामगिरी छे ते आवनारा 3 दिवस के ज्यां सुधी आ नहीं पूरुं थाय त्यां सुधी चालसे। साथ ज जो कोई पॉजिटिव आवशे तो पण तेमने तात्कालिक सारवार हेठळ हॉस्पिटल में खसेडवानी कामगिरी पण अहींयाथी ज करवामां आवशे। कैमरामैन मुंजाल भट्ट साथे रीमा दोशी, मंतव्य न्यूज, अमदावाद। अगाउ मे महीना में आ रीतनी कार्यवाही हाथ धरवामां आवी हती। सुपर स्प्रेडर्स जेमां पाणीवाळा पाणीपुरीवाळा आवी गया, लारी गल्लावाळा आवी गया, हेर सलूनवाळा आवी गया, जेमना पासे सौथी वधारे भीड़ थाय छे एवा लोकोना टेस्ट करवामां आवे छे, जो सुपर स्प्रेडर्स मानवामां आवे छे। कारण के एक व्यक्तिना संपर्क में घणा बधा व्यक्तिओ आवता होय छे, जो तेमने कोरोना होय छे तो तेमनी साथे आवता संपर्क में आवता लोको संक्रमित थई शके छे, अने जे अनुसार अत्यारे टेस्टिंग शुरू करवामां आव्या छे। हेर सलून तेमज लारी गल्लावाळाओना अत्यारे टेस्टिंग नी प्रक्रिया शुरू करी देवामां आवी छे। वधारे में वधारे लोको संपर्क में आवता होय छे आवा व्यक्तिओना, जेने सुपर स्प्रेडर्स कहेवामां आवे छे, जेथी तेमनुं टेस्टिंग करी अने आ चेन जे अमदावाद में बनी छे कोरोनानी तेने तोड़वा माटेनो प्रयत्न वधु एक वक्त करवामां आवी रह्यो छे। राजकोट में सतत वधी रहेला कोरोना केस ने पगले तंत्र एलर्ट बन्यू छे। राजकोट महानगरपालिका कमिश्नरे प्रेस कॉन्फरेंस करी तैयारीओ अंगे माहिती आपी हती। तेमणे कह्युं के तंत्र परिस्थिति ने पहोंची वळवा एलर्ट छे। शहर में रेन बसेरा ने कोविड केर सेंटर में फेरवामां आव्या छे। हवे आपणे 3 महीना माटे स्पेशल डॉक्टर्स एमबीबीएस होय के आयुष डॉक्टर होय के बीएमएस होय के डेंटल डॉक्टर होय, एमनी 3 मास माटे निमणूक करीशुं अने एज एन इन्सेंटिव एमने वधारा पैसा आपीशुं। तो 33,000 नी मर्यादा में पर महीना आपणे डॉक्टर्स रिक्रूट करवा माटे पद्धति चालू करी दीधी छे। रेन बसेरा जे आपणे अत्यार सुधी गवर्मेंट क्वॉरंटाइन माटे राख्या हता, एने आपणे कोविड केर सेंटर तरीके
डेजिग्नेट कर्या छे अने त्यां हवे जे एसिम्प्टोमेटिक अथवा तो हाउ माइल्ड सिम्टोमेटिक लोको हशे तो एमने पीडीयूमां ना राखीने आपणे त्यां राखीशुं, जेनाथी पीडीयूमां जे आपणा 250 बेड छे आ क्रिटिकल केर माटे आपणे अनामत राखी शकाय। आवी रीते रूरल विस्तारमां पण गरैयामां कोविड केर सेंटर चालू करवामां आव्या छे। ત્રણ હોસ્પિટલ્સ જે કોવિડ ડેઝિગ્નેટેડ હોસ્પિટલ છે અત્યારે ક્રાઇસ્ટ હોસ્પિટલ, સ્ટાર સિનર્જી અને પરમ, આ અલગ અલગ હોસ્પિટલ જ ટોટલ કોવિડ માટે ડેડિકેટ થયા છે, એને પરવાનગી આપી દેવામાં આવી છે કે આ લોકો પણ કોવિડના દર્દીને દાખલ કરી શકે, એની સારવાર કરી શકે। વડોદરામાં એનએસયુઆઈ કાર્યકરોએ આખા વર્ષની શાળાઓ અને કોલેજોની ફી માફ કરવાની માંગ સાથે ડીઓ કચેરીને તાળાબંધી કરી હતી અને ડીઓની કારની આગળ રોડ પર બેસી અને કાર્યકરોએ ડીઓની સામે હાય હાયના નારા લગાવ્યા હતા। કાર્યક્રમ છે તમામે તમામ ગુજરાતમાં, જે ફીસ કોરોનાને લીધે જે લોકોના આર્થિક સ્થિતિ જો પ્રોબ્લેમ થઈ રહી છે, અને સ્કૂલની વાત કરી તમામે તમામ કે ફીસ વધારી રહ્યા છે અને પેરેન્ટ્સને બોલાવીને ફી વધારે માંગ કરી રહ્યા છે, નહીં ભરવામાં આવે તો એડમિશન કેન્સલ કરવામાં આવશે, આ ખોટી દાદાગીરી છે અને કોરોનાને લીધે લોકોની આર્થિક સ્થિતિ બહુ ગભરાઈ છે, એના લીધે એનએસયુઆઈની આ માંગ છે કે તમામે તમામ સ્કૂલ અને યુનિવર્સિટી કોઈ પણ કોર્સ હોય, કોઈ પણ સ્ટેન્ડર્ડ હોય, વિદ્યાર્થીઓની ફીસ 6 મહિના માટે માફ કરવામાં આવે। સરકારને આ કંઈક આદેશ આપવામાં આવ્યો છે કે તમે ખાલી એક રજૂઆત છે અમારી એનએસયુ કે તમે છોકરાઓ ઉપર શિક્ષિત ઉપર ઇન્વેસ્ટ કરો તો આ લોકો મોટા માણસ બને, કશું કરે અને તમને સરકારને ટેક્સમાં રિટર્ન આપે, એના લીધે વિરોધમાં આજે અમે ડીઓ કચેરીને તાળા મારવામાં આવ્યો છે। માફ થવી જોઈએ, તમે જો વડોદરામાં ઘણી બધી પ્રાઇવેટ કોલેજો છે, પ્રાઇવેટ સ્કૂલ છે, માત્ર ને માત્ર ફી ઉઘરાવી રહી છે, ત્યારે સરકારને અમે છેલ્લા 7 દિવસથી માંગણી કરીએ છીએ, વાલીઓને સાથે રાખીને માંગણી કરીએ, અમુક વાલીઓ અંદર અંદર ફસાયા છે, અમારી માંગ એક જ છે કે 6 મહિનાની વિદ્યાર્થીઓની ફી માફ થવી જોઈએ। અત્યારે તમે જોવો સરકારી કોલેજો પણ ફી ઉઘરાવવામાં જ પડી રહી છે, તો અમારી ચોખ્ખી માંગણી હતી, કલેક્ટર શ્રીને આવેદન આપ્યું, અમે ડીઓ કચેરી ખાતે આપ્યું, સીએમને અમે મેલ પણ લખ્યા, તેમ છતાં આ સરકારે કોઈ પણ વાતને કાને લીધી નથી। એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, ફી માફ કરવાની માંગ સાથે ડીઓ કચેરીને તાળાબંધી કરી હતી, ગાડી પાસે બેસીને પણ તેમણે વિરોધ નોંધાવ્યો હતો। મોટી સંખ્યામાં કાર્યકરો એકઠા થયા, ડીઓ કચેરીએ તાળાબંધી કરી અને પોતાનો વિરોધ પ્રગટ કર્યો, અનેક વખત રજૂઆત કરવામાં આવી છે તેમ છતાંય કોલેજની ફી અને સ્કૂલ ફી જે માફ નથી કરવામાં આવી રહી, ફી મુદ્દે વાલીઓ અને એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો। ફી માફ કરવાની માંગ સાથે હલ્લાબોલ કરવામાં આવ્યો। ગાંધીનગરમાં આવેલા સ્વર્ણિમ સંકુલ 1માં સેનેટાઈઝર મશીન મૂકવામાં આવ્યું છે। રાજ્યમાં ભાજપ કોંગ્રેસ સહિતના નેતાઓને કોરોના થતા નિર્ણય કરવામાં આવ્યો, હાઈ સ્પીડ હાઈ રેઝોલ્યુશન થર્મલ કેમેરા સહિત ઓક્સિજન લેવલ મશીન ઉપલબ્ધ કરવામાં આવ્યું છે, ત્યારે આ મશીન સીઓ હિમાંશુ, એન્જિનિયરિંગ વર્કર હિમાંશુ વોરિયાએ બનાવ્યું છે, જેમણે મંતવ્ય ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી તેમણે મશીનને લઈને માહિતી આપી। રાજ્યમાં જે રીતે કોરોનાની મહામારીએ ભરડો લીધો છે તેને લઈને સ્વર્ણિમ સંકુલ 1 ખાતે આરોગ્ય વિભાગ દ્વારા એક સેનેટાઇઝ મશીન મૂકવામાં આવ્યું છે, અને આ સેનેટાઇઝ મશીનની વિશેષતાઓ છે કે જે અહીં આઈ કોન્ટેક્ટ લેન્સ લગાવવામાં આવે છે, અહીંથી પણ અહીંયા જે વ્યક્તિ અહીં અંદર એન્ટર થાય છે તેઓ અહીં સેનેટાઇઝ સાફ કરી શકે છે, સાથે અહીં કેમેરા લગાવવામાં આવે છે, થર્મલ કેમેરા છે, સાથે આ સ્ક્રીન ઉપર રેકોર્ડિંગ થાય છે અને અહીં તમામ વસ્તુ અહીં જોવામાં આવી છે, સાથે અંદર અહીં ઓક્સિજન મશીન મૂકવામાં આવ્યું છે, તો ઓક્સિજન મશીનનું પાણીથી નીચે ટેમ્પરેચર આવે કોઈ વ્યક્તિનું તો તેને ઘરે મોકલી દેવામાં આવે છે, સાથે અહીં જે આ સેનેટાઈઝ થાય છે એ પ્રમાણે અહીં જે સેનેટાઈઝ વ્યક્તિને કરવામાં આવે છે, અને ત્યારબાદ ઉપર એક લાલ લાઇટ છે, એ લાલ લાઇટ થાય ત્યારબાદ આ પછી એક લીલી લાઇટ થાય ત્યાર પછી એને વ્યક્તિને બહાર કાઢવામાં આવે છે, મતલબ કે એને કોઈ કોરોનાના કોઈ સિમ્ટમ્સ નથી તે પ્રમાણે કરવામાં આવે છે। આપણી સાથે અહીં અધિકારી ઉપસ્થિત છે, આપણે એમની જોડે સાથે વાત કરીશું। શું નામ સર આપણું? હિમાંશુ નામ છે મારું। આ મશીનની ખાસ વિશેષતાઓ શું છે? આ મશીનમાં થર્મલ કેમેરા આપેલા છે જેનાથી ટેમ્પરેચર ડિટેક્ટ થાય, ટેમ્પરેચર ડિટેક્ટ થાય અને જો કોઈ પણ ટેમ્પરેચરમાં પ્લસ માઇનસ આવે, એબનોર્મલ સ્થિતિમાં માણસ હોય તો તરત હૂટર વાગવાનો ચાલુ થઈ જશે। ત્યારબાદ આપણે કોન્ટેક્ટલેસ હેન્ડ સેનિટાઈઝર આપેલું છે, હેન્ડ સેનિટાઈઝ કરીને ઓક્સિજન લેવલમાં આપવામાં આવે, જો ઓક્સિજન લેવલમાં પણ જો ડેફિશિયન્સી આવે તો પણ હૂટર ચાલુ થશે, એટલે આપણને ખબર પડશે કે આ માણસે કોઈ પણ જાતનું ઇન્ફેક્શન છે, એટલે આપણે એની એન્ટ્રી નિષેધ કરી શકીએ। એના પછી આપણે એને યુવી લાઇટ્સ લગાવેલી છે,
જે પીએલસીથી થોડીક વાર ચાલુ કરીએ છીએ, થોડી વાર બંધ કરીએ છીએ, એટલે બેક્ટેરિયાને કોરોનાનો એટલે મતલબ બેક્ટેરિયા અને કોઈપણ જાતનો વાયરસ હોય એને ક્રેક કરી શકીએ આપણે. અંદરનું ટેમ્પરેચર આપણે 45 ડિગ્રી મેન્ટેન કરીએ છીએ, તેમજ અંદરનું જે વાતાવરણને ક્લીન રાખવા માટે આપણે ઓઝોનાઇઝર લગાવેલું છે, જેનાથી અંદરની જે પણ હવા છે એ ક્લીન થતી રહે. અને એન્ટ્રી અને એક્ઝિટની અંદર આપણે એર કર્ટન લગાવેલા છે, એટલે કોઈપણ જાતના પડદા લગાવ્યા નથી જેનાથી માણસ ટચ કરે ને એનો કોઈને ઇન્ફેક્શન લાગે. ઓક્સિજન મશીન લગાવવામાં આવ્યું છે, કેટલું ટેમ્પરેચર માણસને જોઈએ ઓક્સિજન માટે? ટેમ્પરેચર અલગ વસ્તુ છે અને ઓક્સિજન જે છે લેવલ એ અલગ વસ્તુ છે. ઓક્સિજનની અંદર નોર્મલ માણસ હોય એનું 94 થી 99 સુધીનું ઓક્સિજન લેવલ હોય, 94 થી નીચે હોય એટલે માણસની અંદર ઓક્સિજનની કમી છે એવું માનવામાં મેડિકલની ભાષામાં આવે છે. 94 થી નીચે હોય તો માણસને ઘરે મોકલી દેવામાં આવે છે, એવું થાય ઘરે મોકલી દેવામાં આવશે. તો ચોક્કસ જે પ્રમાણે સ્વર્ણિમ સંકુલ 1 ખાતે જે થર્મલ મશીન લગાવવામાં આવ્યું, સ્કેનર સાથે જે સેનેટાઇઝ મશીન લગાવવામાં આવ્યું છે તેની વિશેષતાઓ આપણે જાણી, અને ખાસ કરીને જે અહીં જે કેબિનેટ મંત્રીઓ બેસતા હોય છે અને તેમના માટે આ ખૂબ ઉપયોગી છે, વીઆઈપી લોકો અહીં આવતા હોય છે, તમામ લોકો માટે આ ખૂબ ઉપયોગી વસ્તુ છે. કેમેરામેન નવનીત દરજી સાથે વીરેન મહેતા, મંતવ્ય ન્યૂઝ, ગાંધીનગર. આ કોરોના મહામારીના સમયમાં સલામતી માટે ખૂબ સારી વસ્તુ છે અને સૌની સલામતી માટે, પોતાના સ્વાસ્થ્ય માટે, પરિવારની સલામતી માટે, નાગરિકોની ને રાજ્યની સલામતી માટે, સરસ આ સેનિટાઇઝેશન માટે ખૂબ જરૂરી છે અને આવશ્યક છે. આ કોરોના મહામારીના સમયમાં આવશ્યક છે. ખૂબ સુંદર અને સારી વ્યવસ્થા કરી છે. ઓટોમેટિક ટેમ્પરેચરને બધું મપાય છે, હેન્ડ સેનિટાઇઝર છે અને તમામ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે. ખૂબ જ પ્રસન્ન છે. જે પ્રકારે કોરોના બીમારી દિવસે દિવસે સમગ્ર દેશમાં એનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે આજે સચિવાલયની અંદર આ યુનિટ લગાડવામાં આવેલ છે. આજે એનો પહેલો દિવસ છે અને સંપૂર્ણ રીતે વ્યક્તિના ચકાસણી થાય એ પ્રકારનું આ યુનિટ લગાડ્યું છે, એટલે કોઈ પણ વ્યક્તિ સચિવાલયમાં આવશે એ આમાંથી પસાર થઈને આવશે, જેથી કરીને સચિવાલયની અંદર કોઈ સંક્રમણ ના થાય એ માટેનું સરકારનું એક આ ખૂબ સારું કાર્ય છે. એ સંજોગોમાં આજે ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ આગળ અમદાવાદની હિમાંશુ એન્જિનિયરિંગ કંપની તરફથી વિના મૂલ્યે એક મશીન અહીંયા મૂકવામાં આવ્યું છે. એને ઓટોમેટિક બધી જ રીતે સેનિટાઇઝેશનની વ્યવસ્થા થાય, પલ્સ મપાય, ઓક્સિજન મપાય, ટેમ્પરેચર મપાય, એ પ્રકારની વ્યવસ્થા મશીનમાં છે. વ્યક્તિ ફક્ત ચાલતો આવે આ મશીનમાંથી, એટલે મેં કીધું એ પ્રમાણે એનો ઓક્સિજન, એના પલ્સ, એનો ફીવર એટલે કે શરીરનું તાપમાન એ બધું મપાઈ જતું હોય છે, અને સેનિટાઇઝેશનનો ફુવારો પણ લાગે છે. એટલે એમણે ગઈકાલે મંજૂરી માગી હતી, મેં એમને વિના મૂલ્યે, સરકાર કોઈ ચાર્જ નહીં ચૂકવે, પરંતુ તમારે અનુભવ માટે મૂકવું હોય તો તમે મૂકી શકો છો, એ રીતે આજે આ મશીન મુકાવ્યું છે. અમેરિકામાં ઓનલાઈન ક્લાસ ચાલતા હોવાથી અમેરિકામાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓને ઘર ભેગા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના વિઝા રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને નીતિન પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે ભારત સરકાર બનતા પ્રયત્નો કરશે. આમાં ગુજરાત સરકારે તો સીધું કંઈ કરવાનું હતું નથી, આ અમેરિકન સરકારનો નિર્ણય છે. આપણા લાખો ગુજરાતીઓ અમેરિકામાં અભ્યાસ કરે છે, અભ્યાસની સાથે સાથે જોબ પણ કરે છે, નાનો મોટો ધંધો પણ કરે છે અને પોતાનો ખર્ચો ત્યાંથી આવક મેળવીને પૂર્ણ કરે છે. પરંતુ કમનસીબે અમેરિકાના રાષ્ટ્રપતિ શ્રી ટ્રમ્પે એમના દેશની નીતિ પ્રમાણે એમને યોગ લાગ્યું એ રીતે આ વિઝા રદ કર્યા છે, જે ગુજરાતીઓને ભારતીયોને ખૂબ નુકસાનકારક છે. એટલે મારી મને આશા છે કે ભારત સરકાર અમેરિકન સરકારને આ અંગેની યોગ્ય કાર્યવાહી કરી લાખો ગુજરાતીઓ અને લાખો ભારતીયો જે અમેરિકામાં અભ્યાસ કરી રહ્યા છે, જે પ્રગતિ કરી રહ્યા છે, એ બધાને સુરક્ષા મળે, એ બધાને ત્યાં આગળથી નીકળવું ન પડે, એમના વિઝા રદ ન થાય, એ માટે ભારત સરકાર ઉચ્ચ કક્ષાએ જે શક્ય હોય એ પ્રયત્ન કરે એવી બધા આપણે અપેક્ષા રાખીએ છીએ.
વાત કરીશું હવે રાજ્યમાં પડી રહેલા અનરાધાર વરસાદની। રાજ્યમાં અત્યારે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે અમદાવાદથી આ સમાચારો આવી રહ્યા છે। અમદાવાદમાં પણ વરસાદી હેલી જોવા મળી છે। પશ્ચિમ વિસ્તારના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો છે। બોડકદેવ પકવાન સિંધુ ભવન વિસ્તારમાં વરસાદી માહોલ જામતો દેખાઈ રહ્યો છે। વેચલપુર જીવરાજ પાર્ક ઇસ્કોનના વિસ્તારમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે। વિવિધ વિસ્તારોથી સમાચારો આવી રહ્યા છે। વેચલપુર જીવરાજ પાર્ક ઇસ્કોન વિસ્તાર અમદાવાદનો જ્યાં વરસાદની શરૂઆત થઈ છે, મેઘરાજાએ આગમન કરી દીધું છે। હવામાન ખાતાએ પહેલા જ આગાહી કરી દીધી હતી અમદાવાદમાં મધ્યમ વરસાદ વરસી શકે છે, ત્યારે અમદાવાદમાં વરસાદી માહોલ બરાબરનો જામતો દેખાઈ રહ્યો છે। વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે। અમદાવાદના પશ્ચિમ વિસ્તારના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે। બોડકદેવ પકવાન સિંધુ ભવન વિસ્તારમાં અત્યારે વરસાદનું આગમન થયું છે। વેજલપુર જીવરાજ પાર્ક અને ઇસ્કોનના વિસ્તારમાં પણ વરસાદનું આગમન થઈ ચૂક્યું છે। અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ જામતો દેખાઈ રહ્યો છે। બોડકદેવ પકવાન અને સિંધુ ભવન વિસ્તાર ત્યાં વરસાદ શરૂ થઈ ગયો છે। સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે, રીમા પાસે વધુ વિગતો પ્રાપ્ત કરીએ। રીમા, અત્યારે અમદાવાદના કયા વિસ્તારમાં છો તમે અને કયા કયા વિસ્તારથી વરસાદના સમાચારો આવ્યા છે? ટીકના હાલની જો વાત કરીએ તો જે પ્રકારની પરિસ્થિતિ અમદાવાદમાં જોવા મળી રહી છે, અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં હાલ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે। હાલ અમે અમદાવાદના બોડકદેવ ખાતે છીએ, ત્યાંની વાત કરીએ તો છેલ્લા 10 મિનિટથી સતત વરસાદ છે તે વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે। સૌથી મહત્વની વાત એ છે કે સવારથી જ ભારે ઉકળાટ અને બફારા બાદ આજે અમદાવાદમાં વરસાદ વરસ્યો છે। છેલ્લા 3 દિવસથી આ જ પરિસ્થિતિ અમદાવાદમાં થતી જોવા મળે છે। વાદળછાયું વાતાવરણ સર્જાય છે, સવારથી જ લોકો ભારે ઉકળાટનો સામનો કરી રહ્યા હોય છે, પરંતુ વરસાદ છે તે માત્ર છેલ્લા સતત 3 દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે। અમદાવાદવાસીઓ જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા, લાગે છે કે તેમની જે આતુરતાનો આજે અંત આવી શકે છે। જે પ્રકારનું વરસાદી વાતાવરણ થયું છે, સમગ્ર અમદાવાદમાં હાલ છૂટો છવાયો વરસાદ છે તે વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે। સાથે જ જે વાત છે કે 2 સિસ્ટમ સક્રિય થઈ છે અને આવનારી 10 તારીખ સુધી રાજ્યભરમાં આ વરસાદી માહોલ છે તે સર્જાયેલો રહેશે। ખાસ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં આજે સવારથી જ અલગ અલગ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો હતો, પરંતુ છેલ્લા 15-20 મિનિટથી અમદાવાદના પશ્ચિમ અમદાવાદની વાત કરીએ તો પશ્ચિમ અમદાવાદના તમામ જે મોટાભાગના વિસ્તારો છે તેમાં ઝરમર ઝરમર વરસાદ છે તે વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે। જો હાલની આપણે જો વાત કરીએ તો જે પ્રકારે સમગ્ર અમદાવાદમાં જે વરસાદ છે તે ઝરમર ઝરમર વરસાદ વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે, લોકોએ પણ ક્યાંક ગરમીથી હાશકારો મેળવ્યો હોય તેમ કહી શકાય। જી બિલકુલ રીમા, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તો વરસાદી હેલી જોવા મળી છે, ક્યાંક તો અતિવૃષ્ટિની પરિસ્થિતિ છે, પણ અમદાવાદવાસીઓ પણ ઈચ્છી રહ્યા હતા કે અમદાવાદમાં મેઘરાજાનું આગમન થાય। આભાર રીમા તમામ જાણકારી આપવા માટે। અમારા સંવાદદાતા રીમા જે રીતે જણાવી રહ્યા હતા કે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે, એક તરફ જ્યાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિવૃષ્ટિની પરિસ્થિતિ છે ત્યાં બીજી તરફમાં અમદાવાદવાસીઓ છેલ્લા ઘણા સમયથી એવું ઈચ્છી રહ્યા હતા કે અમદાવાદમાં જે ભયંકર ઉકળાટ થઈ રહ્યો છે તેમાંથી રાહત મળે, વરસાદનું આગમન થાય અને મેઘરાજાએ શરૂઆત કરી દીધી છે। સમાચારો પોરબંદરથી આવી રહ્યા છે, પોરબંદરમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે। મહત્વપૂર્ણ સમાચારો પોરબંદરના આસપાસના વિસ્તારથી પણ આવી રહ્યા છે જ્યાં વરસાદી હેલી જોવા મળી રહી છે। ઘેડ વિસ્તારના ભાદર ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે, બીજી તરફ દ્રશ્યો તમે જોઈ શકો છો, ક્યાંક પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે। પોરબંદરના ઝુંડાળા વિસ્તારમાં અમુક ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોની ઘરવખરી પાણીમાં તરતી દેખાઈ રહી છે, અધોઅધ ઘર અત્યારે પાણીમાં ગરકાવ થવા લાગ્યા છે, કેડસમાં પાણી ભરાઈ ગયા છે। બીજી તરફ પશુઓએ પણ જીવ બચાવવા માટે આમથી આમ ટહેલવું પડે છે, ચારે તરફ અત્યારે પાણી ભરાયેલા દેખાઈ રહ્યા છે, લોકોના ઘરમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે। નીચાણવાળા વિસ્તારોમાં તો પરિસ્થિતિ અત્યંત દયનીય બની રહી છે, લોકો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે, ક્યાંક વાહનો ડૂબી રહ્યા છે પાણીમાં તો વૃદ્ધોને પણ પાણીમાંથી પસાર થવું પડે તેવી પરિસ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે। પોરબંદરના
કુતિયાણા પંથકમાં ઘેરમાં જે ભાદરના પાણી ફરી વળ્યા છે તે આ ભાદરના પાણી ખાડી મારફતે પોરબંદરના ઝુંડાળા અને કડિયા પ્લોટ સહિતના વિસ્તારોમાં આવી પહોંચ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ ખાડીમાં જે પાણીનું ભરાવો થતાં હાલ લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી છે. આપ જોઈ શકો છો કે હાલ જે ઝુંડાળા અને ખાડી વિસ્તારમાં 500 થી વધુ જે ઘરો છે તેમાં પાણી ઘૂસી ગયા છે અને લોકોને ગઈકાલ મોડી રાત્રિથી જ આ પાણી ઘૂસી જતા જ આખી રાત ભારે હાલાકી ભોગવી પડી હતી. તો બીજી તરફ દર વર્ષે જે આ ખાડી વિસ્તાર છે તેમાં ભાદરના પાણી આવતાની સાથે જ આ પાણી છે તે લોકોના ઘરમાં ઘૂસવા માંડે છે અને લોકોના જે ભારે હાલાકી ભોગવવી પડી છે ત્યારે ભારે વરસાદને કારણે જે ખાડીમાં પાણી આવ્યું છે જેને લઈને પોરબંદરના જે કડિયા પ્લોટ ખાડી સહિતના વિસ્તારોમાં છે અનેક વિસ્તાર ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ત્યારે હજી વહીવટી તંત્ર દ્વારા લોકોને કોઈ પણ પ્રકારની મદદ કરવામાં આવી નથી. વિપુલ રાઠોડ, મંતવ્ય ન્યૂઝ, પોરબંદર. પોરબંદરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ. સ્થાનિક તંત્ર દ્વારા કોઈ તકેદારીના પગલા નથી લેવામાં આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વૃદ્ધો પણ મજબૂર બન્યા છે અત્યારે આવા પાણીમાંથી પસાર થવા માટે. બીજી તરફ રોગચાળાની દહેશત પણ અત્યારે વધી રહી છે. સમાચારો જામકલ્યાણપુરથી આવી રહ્યા છે. જામકલ્યાણપુરનું રાવલિયા ગામ અત્યારે પાણીમાં ગરકાવ થતું જોવા મળી રહ્યું છે. જામકલ્યાણપુરનું રાવલ ગામ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. રાવલ ગામમાં વરસાદથી તમામ રસ્તા પર પાણી જોવા મળી રહ્યા છે. સાની ડેમ રિપેર કરવાનો હોવાથી ડેમના દરવાજા ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. સાની ડેમનું પાણી રાવલ ગામમાં અત્યારે ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. લોકો પોતાના ઘરમાંથી છત ઉપર જઈ અને પોતાનો જીવ બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. કારણ કે લગોલગ ગામમાં અત્યારે ઘરોના લગોલગ પાણી વહી રહ્યા છે. તેની સાથે વીજ વાયરો પણ અત્યારે જોવા મળી રહ્યા છે દ્રશ્યોમાં. સંવાદદાતા રહીમ અમારી સાથે જોડાઈ ગયા છે. રહીમ, પરિસ્થિતિ વિકરાળ દેખાઈ રહી છે અત્યારે, શું પરિસ્થિતિ છે? જી જીગ્નાથ, ચોક્કસ જણાવ્યો કે દેવભૂમિ દ્વારકાના જામકલ્યાપુર ખાતે તેમના જામરાવલ ગામે અત્યારે હાલ બેટમાં ફેરવાઈ ગયું છે. અત્યારે અતિથી ભારે અતિભારે વરસાદ પડતા જામકલ્યાપુર તાલુકાના જે સાની ડેમ આવેલ છે, જે સાની ડેમના દરવાજાનું રિપેરિંગ કામ ચાલતું હોય તો એ ડેમ ઓલરેડી એના દરવાજા ખુલ્લા છે, તેમનું પાણી બી તેમાં જામરાવલમાં ઘૂસ્યું અને ભારવણના વર્તુર બે ડેમ જે આવેલ છે તે ઓવરફ્લો થતા તેમનું બી પાણી ત્યાં અંદર ઘૂસેલું રાવલ ગામમાં. અને પોરબંદર જિલ્લાનો સોરઠી ડેમ આવેલ છે તે ઓવરફ્લો થતા તેમનું પાણી, ત્રણ ડેમનું પાણી અંદર ઘૂસતા અત્યારે જામરાવલ જળબંબાકાર થઈ ગયું છે અને પ્રજાજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને વાહન ચાલકો બી ભારે મુશ્કેલીમાં મુકાય છે. અમુક ગ્રામ્ય વિસ્તારના રોડોમાં બી પાણી ફરી વળે છે તો વાહન ચાલકો પોતાના વાહન બી ત્યાંથી પસાર નથી કરી શક્યા. નીચાણવાળા વિસ્તારોને પહેલાથી એલર્ટ આપવામાં આવ્યું હતું શું? કારણ કે પરિસ્થિતિ તો અહીંયા ખૂબ દયનીય દેખાઈ રહી છે. પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રએ કેટલાક લોકોનું સ્થળાંતર કરાવવાની શું ફરજ પડી હતી? જી હા જી, ચોક્કસ કે તંત્ર દ્વારા એ લોકોને એલર્ટ બી કરાયા હતા અને એલર્ટ કરાયા સાથે એ લોકોને ત્યાંથી એને સ્થળાંતર બી કરવામાં આવેલા હતા. જી જી, આભાર રહીમ તમામ જાણકારી આપવા માટે. રાવલ ગામના દ્રશ્યો તમે જોઈ શકો છો, ઘરોની લગોલગ પાણી વહી રહ્યા છે અને ડેમમાંથી પાણી છોડવામાં આવતા અત્યારે ગામમાં દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે. લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જાણે કે ટાયર ટ્યુબનો સહારો લેતા નજરે પડ્યા છે. અતિવૃષ્ટિની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ રહી છે ચારે તરફ. સૌરાષ્ટ્રમાં જામ ખંભાળિયામાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ. જામ સલાયા ગામમાં સખત પાણી ભરાયા છે. સલાયાના તમામ રસ્તાઓ અત્યારે પાણીમાં ગરકાવ થતા જોવા મળી રહ્યા છે. ભારે પવનના કારણે વૃક્ષો પણ એક તરફ ધરાશય થઈ રહ્યા છે. મુખ્ય બજાર, નગર રોડ, ઝવેરી બજારમાં પાણી ભરાઈ રહ્યા છે. જૂની પંચાયત સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સૌરાષ્ટ્રમાં અત્યારે અત્યંત દયનીય પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. કુદરત જાણે કે રૂઠી હોય તેમ અત્યારે આ મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. સલાયાના તમામ રસ્તાઓ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. મંતવ્ય ન્યૂઝ પર અમે આપને બતાવી રહ્યા છીએ આ એક્સક્લુઝિવ દ્રશ્યો. મુખ્ય બજાર, નગર ગેટ, ઝવેરી બજાર આ તમામ બજારો
કે જ્યાં અત્યારે પાણી ભરાવવાની શરૂઆત થઈ ગઈ છે અને પાણી વહી રહ્યું છે, શહેરો અત્યારે બેટમાં ફેરવાઈ રહ્યા છે। જામસલાયાના આ દ્રશ્યો મે આપને બતાવી રહ્યા છીએ। કેડ સમા પાણીમાંથી પસાર થઈ લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા છે। શહેરમાં પાણી છે કે પાણીમાં શહેર એ અત્યારે અંદાજો લગાવી શકાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે ચારે તરફ બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે। ઉપલેટા પંથકમાં છેલ્લા ત્રણ દિવસમાં મેઘરાજાની મહેર જોવા મળી। સતત ત્રણ દિવસથી મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ પણ અહીંયા જોવા મળ્યું। ઉપલેટાથી 22 કિલોમીટર દૂર આવેલા મોટી પાનેલીમાં રવિવાર, સોમવાર અને મંગળવારે વરસાદ અનરાધાર વરસ્યો। આજે બહાર આવેલા આંકડા મુજબ ઉપલેટાના મોટી પાનેલી ગામમાં જ 72 કલાકમાં 28 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો। સતત પડેલા ભારે વરસાદને કારણે મોટી પાનેલી, માંડાસણ, સાતવડી, બગથરા, મેથાણ અને બુટાવદરમાં ઠેર ઠેર પાણી ભરાયા। ઉપલેટા પંથકમાં પડેલા ભારે વરસાદને કારણે એક સાથે 3 ડેમ છલકાઈ ગયા। ઉપલેટા અને આજુબાજુના ગામોને પાણી પૂરું પાડતા વેણુ, મોજ અને ફુલઝર ડેમ પણ છલકાઈ ગયા। જો કે ઉપલેટા શહેરમાં આવેલા ભારે વરસાદને કારણે સોસાયટીઓમાં પાણી પણ ઘૂસી ગયા। ગણોદ ગામે વેણુ 2 ડેમ ઓવરફ્લો થતો અત્યારે દેખાઈ રહ્યો છે। ગણોદ ગામના નેસડાના 4 થી 5 લોકો તેમાં ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું। હવામાન વિભાગની આગાહીને પગલે સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેને લઈને ડેમ ઓવરફ્લો થઈ ગયો છે। સૌરાષ્ટ્રમાં લોકોને પાણીની સમસ્યા દૂર થઈ જશે। વેણુ, મોજ ડેમ અને ફુલઝર ડેમ ઓવરફ્લો થતા અત્યારે ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે। આ ડેમમાંથી જે લોકોને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે તેમના માટે પણ આ રાહતના સમાચાર। છેલ્લા 3 દિવસથી મેઘરાજા તાંડવ કરી રહ્યા છે। સૌરાષ્ટ્રના લગભગ શહેરોમાં મેઘરાજાએ કહેર વરસાવ્યો। કહેર એવો કે લોકો હવે મેઘરાજાને ખમૈયા કરવા વિનંતી કરી રહ્યા છે, કારણ કે અવિરત વરસી રહેલા અનરાધાર વરસાદે તારાજી સર્જી છે। ઠેર ઠેર વિનાશના દ્રશ્યો જોવા મળ્યા છે। ભારે વરસાદને પગલે ઉપલેટાના મોજ અને વેણુ ડેમમાં પાણીની આવક વધી છે। હાલ બંને ડેમ ભયજનક સપાટીએ વહી રહ્યા છે। નદી નાળા છલકાઈ જતા શહેરની મધ્યમાં મુશ્કેલીનું પાણી સતત વહી રહ્યું છે। પાણીનો ધસમસતો પ્રવાહ લોકોના મનમાં ડર ઉભો કરી રહ્યો છે। શહેરની અનેક સોસાયટી પાણીમાં ડૂબી ગઈ છે। સોસાયટીમાં કમર સુધીના પાણીથી લોકો પરેશાન થઈ ગયા છે। બુલેટિન અહીં સમાપ્ત કરીશું। વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ। નમસ્કાર।